ચૈતન એટલે અંશ, ચૈતન્યતા એટલે અંકુરમાં આવેલી, અને ચેતના એટલે શરીરમાં વ્યાપક રહી, અને ચેતન એટલે જેનાથી શરીર ગતિશીલ થયું છે એ ગતિશીલ શરીર એ ચેતન, જેનાથી થયું એ ચેતના. પણ આવી ક્યાં? અંકુરમાંથી. અંકુર ન હોત, શુક્રાણુ ન હોત તો અહીંયા સુધી ન પહોંચ્યું હતા. પણ એમાં ક્યાંથી આવી? તો કે ચૈતનમાંથી, અંશમાંથી. અંશે અંકુર પકવ્યા, બ્રહ્મરંધમાં અંશે અંકુર પકવ્યા. બનાવવા કોની અંકુર? કૈવલ કરતા. આ બધા અંકુરોનો બનાવનાર. એટલે આપણે નક્કી કર્યું કે એ કૈવલ કરતા છે. દૂધમાંથી આદર કરો એટલે દહીં બને, દહીંમાંથી આદર કરીને તમે છે એને વલોવી નાખ્યું એટલે એમાંથી માખણ બને, માખણને તાવી નાખ્યું આદર કરીને તો એમાંથી ઘી બને. એમ આદરે બધું થાય. એમ તો કે તમે આપણે રીતે આદરથી બન્યા, શુક્રાણુમાંથી મનુષ્ય બન્યા. હવે મનુષ્યમાંથી એવું બનશું? કોઈ અંકુર બનાવવું પિતાજીના બ્રહ્મરંધની અંદર, એ અજબ કલા. આ અહીંયા ગોઠવવું અને એમાં 1000 પાંખડીઓ ગોઠવવી અને એમાં અંશની દ્રષ્ટિ પડવી. જેમ સૂર્યનું કિરણ અહીંયા પડે એટલે કમળ ખીલી જાય છે, એમ જ અંશની દ્રષ્ટિ બ્રહ્મરંધ રૂપી કમળ છે 1000 પાંખડીનું, એના ઉપર પડે છે. એટલે એની અંદર એ રીતે જેમ કમળની અંદર સ્ત્રી કેસર ને પુકેસર હોય, એમ અહીંયા હોતી પુકેસર અને સ્ત્રી કેસર, નર અને માદાના અંકુરો પાકી જાય. પકવે કોણ? અંશ. વિઠ્ઠલદાસ શિષ્યના વિશે આ જે વાત આલી છે એમાં આપણે કેટલી વસ્તુ જાણવા મળે છે કે આ સ્વરૂપ સુધી પહોંચવાનું, આ બધી વસ્તુને જાણીને, આ ગતિને જાણીને એને કીધું અજબ કલા. અને આટલી અજબ કલા એ કોના વિશે સમજાવી? તો કે વિઠ્ઠલદાસના માટે જે વાત કરવામાં આવે છે એમાં પરમ ગુરુ સમજાવે છે. કોઈ નિમિત્ત તો બનાવો ને. એટલે કેવલધામમાં અહીંથી કેવી રીતે જવું મારે? તો કે અતિ ઉજાગર સ્થિતિમાં. કેવલધામમાં એમને નથી જવું મારે, જાગૃતિની અંદર જવું છે, અને પૂર્ણ જાગૃતિમાં. આમાં તો મને હજી ખબર જ નથી હું કોણ છું. એટલે હજી કોઈ મનુષ્યની અંદર કોણ કોણ જાગ્યા છે? કોઈક જાગ્યું હોય. બાકી તો પરપ્રકાશિત છીએ આપણે બધા. શરીર જાગ્યું, આપણે નથી જાગ્યા. અંતસ્કરણ જાગ્યા, આપણે નથી જાગ્યા. ગુણગણ જાગ્યા, આપણે નથી જાગ્યા. ઉર્જા જાગી, આદ્યશક્તિ જાગી, નિરંજન જાગ્યા, આપણે નથી જાગ્યા. બ્રહ્મ પ્રકાશિત થયું, પણ આપણે નથી જાગ્યા. બ્રહ્મ સુધી આપણે નથી જાગતા. આ ગત આકાશ છે, પેલું અવિગત છે. ગત આકાશ બધા અવિગતના આધારે રહે છે. નિજપદ એટલે શું? પોતાનું સ્વરૂપ. પોતાનું સ્વરૂપ એટલે કોને કહેવું? અત્યારે હું શરીરને હું કહી દઉં મારું સ્વરૂપ છે. શરીરને હું કહી દઉં ને કે મારું સ્વરૂપ છે, પછી પાછા સપનું આવે તો આ સ્વરૂપ ભૂલી જાવ, પાછું સપનામાં વયો જાવ. એને હું કહી દઉં કે એ મારું સ્વરૂપ છે, સપનામાં આવ્યું. તો નિજપદ કેવું કોને? એમ એ આ પદની અંદર શાંતિ માની લીધી, પણ છતાંય ત્યાંય એને શાંતિ ન થઈ. કેમ? ગુરુને શાંતિ ન થઈ. પોતાને ગુરુના શરણમાં વહી ગયા એટલે શાંતિ થઈ ગઈ. પણ ગુરુ એમ કહે છે કે હજી મારું કંઈક અધૂરું છે. એવી રીતે એકેદેશી પદ સર્વ દેશી પદ કરતા મોટું ગણ્યું. હવે કીધું કે ભાઈ એકેદેશી પદ થોડું મોટું હોય, પણ એ સત્તાથી મોટું છે. આ સત્તા એની છે ને, પોતે સત્તાધીશ છે. સત્તાધીશનું પદ હંમેશા મોટું હોય. તું પોતે ચેતન છો. તું કોનો અંશ છો? તો કે અંશીનો. કેમ? તું આ ઘાટ જડ છે એને ચેતન કરે છે. સત્તાધીશ અને સત્તા હલે છે આખી એનાથી. તું એવો છો જો આખા શરીરના દરેક કોષને તું જીવાડે છે. પ્રાણ તારા કારણે જીવે છે. તું સત્તાધીશનો અંશ છો. ભાઈ આ પૃથ્વીનો છેડો હું એમ. એટલે આપણે આપણું ધ્રુવ મંડળ એ પૃથ્વીનો છેડો છે એમ કીધું. એનો ધ્રુવનો છેડો હું. મેં કીધું આકાશગંગા. આકાશગંગાનો છેડો હું. તો કે જે આપણું લોકલ આકાશગંગાનું જે કુટુંબ છે એ એનો છેડો. તો આ લોકલ આકાશગંગાનું કુટુંબ છે એનો છેડો હું. મેં કીધું બ્રહ્માંડ. તો કે બ્રહ્માંડનો છેડો હું. 21 બ્રહ્માંડનું એક પાછું કુટુંબ છે એ 21 બ્રહ્માંડ. મેં કે આ એનો છેડો હું. મેં કીધું ખગાકાર શૂન્ય. ખગાકાર શૂન્યનો છેડો હું. એ તો અનંત છે, એનો તો અંત આવતો નથી, બધું એમાં હમાયેલું છે. એટલે મેં કીધું કે જડ છે અને એનો છેડો ચેતન. હવે પછી આવી રીતે ન ચલાય. બધી જાણ જ્યાં ભેગી થાય, મહદ જાણ કેન્દ્રિત થાય, એ જાણ તું છો. એમ અંશ છે એ આ બધા પદ જે છે એ એના સિવાયના ચેતન પદ સિવાયના પદમાં સમાય જ નહીં. વિઠ્ઠલને કીધું એમ રઘુરામજી મહારાજને કીધું કે આપણે આ પંચમુદ્રિકામાં રહેવું નથી. કે તમે આ બીજા બ્રહ્માંડો બનાવી શકશો, નિરંજન પુરુષ ઉત્પન્ન કરી શકશો, આદ્ય શક્તિ ઉત્પન્ન કરી શકશો, 5 તત્વો બનાવી શકશો તમે.
અરૂપમાંથી રૂપ કરી શકશો. પણ છતાં આપણે અહીંયા રહેવું નથી, કારણ કે ઉદ્ધવા તમે તો હજી આનાથી આગળ જઈ શકો એવા છો. चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए. પેલા પ્રાણાયામ અનુલોમ વિલોમ કરી લઈ 3-4. નેપકિન રૂમાલ હાથે રાખજો, પાણી જરૂર પડે તો રાખજો. હું અહીંયા જે હાથનો ઈશારો કરું એ પ્રમાણે હાલજો, એ જોતા જાજો. આંખ ખુલ્લી રાખજો બધા. ડાબા નાકમાંથી લેવાનું, અંદર રાખવાનું, જમણાથી છોડવાનો, બહાર રાખવાનું, જમણાથી લેવાનો, અંદર રાખવાનો કુંભક, ડાબાથી છોડવાનો, બહાર રાખવાનો કુંભક. આ રીતે કરીને પૂરા કરીએ.
પછી બંને નાકે હું જ્યારે હાથ ઊંચો કરું ત્યારે બંને નાકમાંથી શ્વાસ લેવાનો, ઊંડો ભરી લેવાનો, નાભીથી નીચે વયો જવો જોઈએ, એવી રીતે ઊંડો ભરવાનો. અને ત્યાર પછી જ્યારે ઓમ બોલવાનું શરૂ કરો એટલે મુખ ખુલ્લું રાખી ઓમ બોલવાના, હોઠ બંધ કરીને ઓમ બોલવાના, દાંત ભીસીને ઓમ બોલીને બધો જ પ્રાણ કાઢી પછી નાકને બંધ કરવાનો અને અંતરકુંભક કરવાનો, પેટ ફૂલાવવાનું, નાભીથી શ્વાસ લેતા હોય એવી પ્રેક્ટિસ કરવાની, એવું અંદરથી ધારણા કરવાની. પરસેવો વળી જાય, ચક્કર આવી જાય તો મૂંઝાવાનું નહીં, થોડી વાર પછી તમારી રીતે મુકાઈ જાય તો મૂકીને શ્વાસ તમારી રીતે લેવા માંડવાનો. બધા એક સાથે બંને નાકથી લેવાના છે શ્વાસ. બરાબર બેસીશું. વર્ગ જ્ઞાન, અનંગ અને કાળ 3 ચક્ષસત્વ છે. અત્યારે વર્ગ જ્ઞાનથી આપણે શ્વાસ અંદર ભર્યો છે, અનંગથી એને બહાર કાઢ્યો એટલે રોક્યો અને પછી કાળથી બહાર કાઢ્યો અને કાળનો વધારો કર્યો. જેટલો કાળ લાગે એટલો વધારે કર્યો. કાળ પછી તરત જ તે વર્ગ જ્ઞાન અને અનંગને જગાડવાના, એટલે નાભીથી શ્વાસ શરૂ કરવાનો. એટલે કાળ ચક્ષસત્વ શરીરની અંદર રહેલી બધી જ અશુદ્ધિને દૂર કરી નાખે. કાળ છે એ સારો છે, નવું વસ્તુ આપે છે, જૂની લઈ લે છે. એટલે કાળ લાગી જાય એટલે શરીરની બધી નાડીઓ, 72,000 નાડીઓ, ઈડા, પિંગળા અને સુષમણા, પછી 9 નાડી મુખ્ય છે, એ બધી જ નાડીઓ શુદ્ધ થવા લાગે. પ્રાણ આવ્યો એ સૂક્ષ્મ પ્રાણ આવ્યો, અણીવાળો. નાકનો પ્રાણ અણીવાળો નથી, બધે નથી ઘૂસી શકતો. નાભીનો પ્રાણ અણીવાળો છે, માના ઉદરમાં ઝીણામ ઝીણી નસની અંદર એ ઘૂસી જતો હતો. એટલે ઝીણામ ઝીણી નસની અંદરથી જઈ વાળ કરતાં પણ કેટલી પતલી નસ હોય એની અંદર એ ઘૂસી જાય. આંખની નસો બહુ પતલી હોય, મગજની એના કરતાંય પતલી હોય, એની અંદર રોશન સમીરા ઘૂસી જાય. અપાન પ્રાણ વ્યાન ઉદાન સમાન, કુર્મ કલકલ દેવદત્ત ધનંજય નાગ, આ વાયુઓ ઘૂસી ન શકે. 49 મરુતો એ પણ ન ઘૂસી શકે એવો આ પ્રાણ છે કે બધી જગ્યાએ જઈ રોશન એટલે પ્રકાશ અને સમીર એટલે પવન, આ બંનેનું મિશ્રણ એ સૂક્ષ્મ પ્રાણ અણીવાળો થઈને અણી અગ્રે બધેની અંદર ઘૂસી અને જે કાંઈ અશુદ્ધિઓ હોય પડી રહેલી એને બહાર કાઢી નાખે. એટલે નાભીનો શ્વાસ જે માના ઉદરમાં 9 મહિના લીધો હતો એ શ્વાસ શરૂ થાય. થોડું પેટ આમ થાય, ફૂલાવીએ એટલે થોડી વારે, અને એની પ્રેક્ટિસ કરતાં ધીરે ધીરે છે એ નાભી શરૂ થાય. કુંડલીની મેં કીધું એમ 3 જગ્યાએથી ઉત્પન્ન થાય. મૂલાધારથી ઉત્પન્ન થાય, આજ્ઞાચક્ર સુધી પોગે, એ અપાન વાયુથી થાય. લિંગસ્થાનેથી ઉપર જાય તો પ્રાણવાયુથી થાય અને બ્રહ્મરંધ સુધી પહોંચે. અને જો નાભીમાંથી આ પ્રાણ ઉપર જાય તો બ્રહ્મરંધને છેદી અને ઉપર જાય, આપણા સ્વરૂપે થઈ જાય. પહેલું છે એ અહીંયા આજ્ઞાચક્રે પહોંચે એટલે રિદ્ધિ સિદ્ધિ આવી જાય અપાન વાયુમાં. અને પ્રાણવાયુ લિંગ અથવા યોનિસ્થાનથી ચડે અને બ્રહ્મરંધ સુધી જાય એટલે જ્ઞાન થઈ જાય, એટલે બ્રહ્મ જ્ઞાન થાય. અને નાભીમાંથી ચડીને બહાર જાય તો પોતાનું સ્વસ્વરૂપ અને કૈવલ જ્ઞાન સમજાય, એટલે ઘાટથી બહાર નીકળીએ કે આ સ્થિતિ એના માટે કરીએ છીએ આપણે. ફરીથી આ તો નવા 1-2 જણા હોય એટલા માટે સમજાવી દઉં છું. ફરીથી એક સાથે શ્વાસ લઈશું.
મોઢું ખુલ્લું રાખીને જે આપણે ઓમ બોલીએ છીએ એટલે એમાં સત્વગુણ, ઓઠ બંધ કરીને ઓમ બોલીએ છીએ એમાં રજોગુણ, અને દાંત ભીસીને આપણે જે ઓમ બોલીએ છીએ એમાં તમોગુણ. એટલે ઓ ઉ ને મ એ પૂર્ણ થાય ઓમકારની અંદર. એટલા માટે 3 વસ્તુ રાખી. ઓમ એટલે 3 ગુણ છે, એ ગુણને પણ આપણે જોઈ લીધા. ઓમકારમાં જે 3 પાખડા આવ્યા એ ગુણના, અને રેપ અને બિંદી. રેપ આદ્ય શક્તિ અને બિંદી છે એ નિરંજન પુરુષ, અને એ બે વચ્ચે જે ક્રિયા થાય એને કહેવાય રમેતી રામ. રરંકાર મંત્ર ત્યાંથી ઉત્પન્ન થયો. ઓમકાર, રરંકાર, સોહંકાર આ બધા મંત્રો છે, એકથી એક ઉપર. રરંકાર નીચે આવે છે, ઓમકાર એનાથી ઉપર, કારણ કે 5 સમાવી દે છે ઓમકાર. અને ઓમકાર ઉપર સોહંકાર, એ ખાલી બ્રહ્મરંધની અંદર કાલ લવ સત્સંગ જે મેં કીધું ને લવકારો થાય એની અંદર જ થાય છે. એટલે એને અજપા જાપ પણ કીધો. ફરીથી એકવાર ત્રીજી વખત કરીશું. બધા એક સાથે શ્વાસ ભરીશું.
ગઈકાલે આપણે 35મી ચોપાઈ કરી હતી અજબ કલા. આજે એકવાર એ લઈ લઈએ અને પછી 2 વખત નિજ પદવાળી ગાઈશું 36મી. અહીંયા લખી છે અજબ કલાનુભવ કી પાઈ સદગુરુ ચરણ શરણ લહેલાઈ વ્યાપક બ્રહ્મ સતાંતર સોઈ એક હિ દ્રષ્ટ નિરંતર જોઈ. અહીંયા ગઈકાલે આપણે કીધું અજબ કલા અનુભવ કી પાઈ, એટલે અજબ કલાની જ કાલે વાત કરી આપણે કે અજબ કલા છે હું.
અનુભવ નહીં, પાછી અજબકલાની વાતો નહીં કે એનો અનુભવ શું છે અજબકલાનો. મધની વાતો તો કરી કે પણ એનો સ્વાદ શું છે કે પણ બહુ મીઠો, પણ એનાથી શું થઈ ગયું મને ક્યાં આવ્યો. બહુ વખાણ કરે, પુસ્તક લખી નાખે આખું મધના વિશે, તો કંઈ એનો સ્વાદ આવે નહીં. એટલે કીધું અજબ કલા છે, એનો સ્વાદ, એનો અનુભવ પાઈ એને પ્રાપ્ત કરો. સદગુરુ ચરણ શરણ લહેલાઈ, એટલે સદગુરુના ચરણ અને શરણ એને આપણે અલગ બતાવ્યા. શરણ કોને કહેવા, ચરણ કોને કહેવા, બરાબર. એટલે શરણ એટલે એને કીધું પ્રાણ, એની સાથે પ્રાણ મેળવવું. ચરણ એટલે પગ, એ બ્રહ્મમાં. અને પહેલામાં જે ચરણ છે કેવલધામમાં એ શ્વાસ પ્રાણ, અને જાણ છે એ ત્યાં આગળ શરણ છે. આ રીતે જુદું પાડ્યું. અને વ્યાપક બ્રહ્મ સ્વતંત્ર સોઈ, એકી દ્રષ્ટ નિરંતર જોઈ. આ જે આખી વસ્તુ સમજાવી, ચેતન, ચૈતન, ચૈતન્યતા, ચેતન અને ચેતન, ચેતના, બરાબર. ચારે વસ્તુને જુદી કરી. ચૈતન એટલે અંશ, ચૈતન્યતા એટલે અંકુરમાં આવેલી, અને ચેતના એટલે શરીરમાં વ્યાપક રહી, અને ચેતન એટલે જેનાથી શરીર ગતિશીલ થયું છે એ ગતિશીલ શરીર, એ ચેતન. જેનાથી થયું એ ચેતના. પણ આવી ક્યાં? અંકુરમાંથી. અંકુર ન હોત, શુક્રાણુ ન હોત તો અહીંયા સુધી ન પહોંચ્યું હતા. પણ એમાં ક્યાંથી આવી? તો કે ચૈતનમાંથી, અંશમાંથી. અંશે અંકુર પકવ્યા, બ્રહ્મરંધમાં અંશે અંકુર પકવ્યા. બનાવવા કોની અંકુર? કૈવલ કરતા. અંશ પકવે છે હો, ખાલી બનાવતો નથી. કેરી કોણ પકવે છે? તે કે ખેડૂત. પણ બનાવે છે કોણ? આંબો. કેરીને બનાવે આંબો, પછી એથી ઉતારી લીધી એટલે આપણે પકવવા મૂકી દઈએ. તો ખેડૂતે શું કર્યું? એનો પહેલો કર્યો, એની દાબો, અને દાબાની અંદર એને પકવી. એટલે અંકુર છે એ જેને બનાવ્યા છે એ તો કૈવલ કરતા જ છે. પકવવાનું કામ છે એ અંશે કર્યું છે. જેમ માતા બાળક બનાવતી નથી, જે પુરુષમાંથી આવેલું જે અંકુર છે એનો વિસ્તાર કરે છે, એને પકવે છે. એવી જ રીતે અહીંયા જોવાનું, માતાના પેટમાં એ પાકે છે, બનાવતો નથી. ઘઉં જે છે એ ક્યાં પાકે છે? તો કે ઘઉંના છોડ ઉપર. એ ત્યાંથી ક્રમશઃ જે આવ્યા, રોટલી જે પાકીને આપણે જે ખાવાના છીએ, તો એ પકાવી છે. એ પકાવવાની પદ્ધતિ જુદી જુદી છે. ઘઉં પાક્યા, રોટલી પાકી, તૈયાર કરીને એ બધું અલગ અલગ આખી ગઈ. પણ બનાવવા કોને? છોડે. એનો જે છોડ હોય, ઝાડ હોય, જે કાંઈ છે તો એ રીતે એ બનાવે. તો એને જોવાનું આપણે કે કોઈ પણ આંબા કેરી છે તો એ બનાવનાર મૂળ કોણ બનાવનાર છે? આ બધા અંકુરોનો બનાવનાર. એટલે આપણે નક્કી કર્યું કે એ કૈવલ કરતા છે. અંકુર કોઈથી બન્યા નથી. કલમો કરી એકબીજામાં, પણ અંકુરમાં તેને અંકુર લેવું જ પડે. કલમ કરવી હોય તો કાંઈ ન હોય ને જે કરીએ કે તો એ કૈવલ કરતા કહેવાય. પણ એકમાંથી બીજાની સાથે જોડવું અને એકબીજાના અંકુરોને લઈ અને નવું કંઈક બનાવવું, એ પ્રક્રિયા કરી, એ કલમની કરી. એવી કલમ કરીને અનેક પ્રકારની જાતોનો વિકાસ કરીએ કાંઈ. એટલે પછી કલમ કરવી અને પછી આદર કરવો. આદરના અંગો લખ્યા. આદર કરવાથી શું થાય? તો કે ભોટિંગડી હોય, પેલી ભોરીંગડી, એને ભોટિંગડી કહીએ તો ભોરીંગડી. તો એ નાની એવી હોય અને એ બહુ કડવી હોય, એના કાંટાઈ બહુ હોય, એ ખાઈ ના શકાય. આદર કરતાં શું થાય? તો કે એના બીજને છૂટા પાડી દે. કોઈ હોશિયાર મોટી ભોટિંગડી હોય, ભોરીંગડી, એને લે પાકેલી, એના બીજને બધાને છૂટા પાડી દે, એને ધોઈ નાખે. ધોઈને પાછા પહેલાંમાં જે રાખ હોય ને, રાખની અંદર પાછા એને ચોળી નાખે, અને એમાં એને પાછા વાવે, છાણમાં ને એમાં નાખીને. એમાંથી પછી એક મોટું હંધાઈથી થાય. ઘણા ભોટિંગડી આવે, ભોરીંગડી ઘણી આવે, એમાંથી એક મોટું થાય, એને પાછું લઈ લઈ અને એને એ રીતે પ્રોસેસ કરે પાછી, અને ફરીથી વાવે. એમ કરતાં કરતાં જે મોટું થઈ જાય એ રીંગણું થઈ જાય. આદર કરતાં કરતાં રીંગણું થઈ જવાય. એવી રીતે ઘાસ હતું પહેલાં, છે જ ગળ્યું લાગે, અને એને તે શેરડીની જેમ જ તે પહેલી આવે, ગાંઠો આવે. એ ગાંઠો વાવવાની આવે. એને ઘાસનું નામે હશે, પેલું ચૂસીએ ને આપણે ગામડામાં તો મીઠું લાગે. હે
જુવારને રાડા એમાંથી ઈ જે હોય એની અંદરથી પછી શેરડી બનાવવાની. તો એ ગાંઠોને વાવતા વાવતા જે મીઠી અને મોટી થતી જાય લાકડી એની શેરડી થઈ જાય. એટલે કીધું કે આ બે વસ્તુ આદર કરીને બનાવી. તો કે આદર તમે જેમ જેમ કરતા જાઓ એમ એકમાંથી બીજી વસ્તુ તૈયાર થતી જાય. દૂધમાંથી આદર કરો એટલે દહીં બને, દહીંમાંથી આદર કરીને તમે છે એને વલોવી નાખ્યું એટલે એમાંથી માખણ બને, માખણને તાવી નાખ્યું આદર કરીને તો એમાંથી ઘી બને. એમ આદરે બધું થાય. એમ તો કે તમે આપણે રીતે આદરથી બન્યા, શુક્રાણુમાંથી મનુષ્ય બન્યા, હવે મનુષ્યમાંથી એવું બનશું આદર. કઈ રીતે આદર કરવાનો તે અહીંયા એવી રીતે વાત કરી છે કે ભાઈ આમાં જોતા જઈએ તો કીધું કે આ અંકુરી જે ગતિ છે એ જ સમજાવી. તો કે આ છે એને કીધું અજબ કલા. આપણે જે વાત કરતા હતા આમાં હું ક્યાં મૂકી કે અજબ કલા. આપણે બધા બેઠા છીએ અહીંયા, એ બધી શું છે અજબ કલા. કેમાંથી? એક અમથા નાના એવા બેક્ટેરિયામાંથી મનુષ્યને અહીંયા બેસી જવું, એની આખી રીત એ બેક્ટેરિયું બનાવવું, એ અંકુર બનાવવું પિતાજીના બ્રહ્મરંધની અંદર, એ અજબ કલા. આ અહીંયા ગોઠવવું અને એમાં 1000 પાંખડીઓ ગોઠવવી અને એમાં અંશની દ્રષ્ટિ પડવી. જેમ સૂર્યનું કિરણ અહીંયા પડે એટલે કમળ ખીલી જાય છે, એમ જ અંશની દ્રષ્ટિ બ્રહ્મરંધ રૂપી કમળ છે 1000 પાંખડીનું, એના ઉપર પડે છે. એટલે એની અંદર એ રીતે જેમ કમળની અંદર સ્ત્રી કેસર ને પુકેસર હોય એમ અહીંયા હોતી પુકેસર અને સ્ત્રી કેસર, નર અને માદાના અંકુરો પાકી જાય. પકવે કોણ? અંશ. તો કે આ જે કીધું અજબ કલા, એ કે અજબ કલા અનુભવ કી પાઈ, કે આની ઉપર જ વાત આલી. હવે એનાથી આપણે આગળ જવું છે થોડું, કઈ રીતે આ બધું કર્યું છે એની. અને આ જે છે એ કોના ઉપરથી આપણે કીધું શરૂ કર્યું? તો કે પ્રેમદાસ આગળ પરમગુરુ આગળ પ્રેમદાસજી આવ્યા ભાલેજથી અને સારસામાં રોકાણા. પણ એની વાત કોના વિશે હાલે છે? તો કે અત્યારે વિઠ્ઠલદાસ એનો એક શિષ્ય હતો એના વિશે વાત હાલે છે. વિઠ્ઠલદાસ શિષ્યના વિશે આ જે વાત આલી છે એમાં આપણે કેટલી વસ્તુ જાણવા મળે છે. બે જણા વાતો કરતા હોય તો આપણે ઊભા રહી જઈને તો ઘણી વાતો જાણવા મળે આપને. બે જણા છે, કોઈ હીરાના વેપારી તો હીરા વિશે વાતો કરતા હોય, કોઈ છે એ બિલ્ડરો છે તો બિલ્ડિંગો વિશે વાત કરતા હોય, કોઈ વેદરાજ બે છે એ બે વાતો કરતા હોય તો આપણે એ બે વાતો કરે છે એ એના હોશિયાર લોકો, આપણે બધી ન ખબર પડે પણ એના ઉપરથી ઘણી જાણવા વસ્તુ મળે. પછી આપણે વધારે વિશેષ પૂછીએ તો એ વિશેષ આપણે જણાવે. કોઈ સોની છે તો એ કે ભાઈ અત્યારે સોનાની અંદર ભેળસેળ શું થાય છે એની બે વાતો કરતા હોય તો આપણે તરત સાવધાન થઈ જઈએ. કોઈ પણ વિષયની અંદર હોય વાત કરતા હોય બે જણા, એની અંદરથી આપણે શું લેવાનું? એ બે સત્સંગ કરે છે એમાં ત્રીજો શું લઈ લે? તો ત્રીજાને શું લઈ લેવાનું? તો કે બે જણા સ્ત્રી અને પુરુષ એ સંસર્ગ કરે છે એમાં ત્રીજું બાળક એની અંદરથી શરીર ધારણ કરી લે છે. આવી રીતે વસ્તુ શું છે કે મારે અંદરથી હું લઈ લેવું? તો એની કળા હોય, એની હોશિયારી હોય. બે જણા સંસર્ગ કર્યો સ્ત્રી અને પુરુષે, નર અને માદાએ, કોઈ પણ જગ્યાએ, પશુમાં હોય, પક્ષીમાં હોય, ફૂલમાં હોય, એની અંદરથી ઉત્પન્ન થાય જે અદૃશ્ય છે એવું મારું સ્વરૂપ. હું આખો ઉત્પન્ન થઈ શકું જો મને એમાં રહેતા આવડે તો. આ બે વચ્ચે એમ અહીંયા છે, આપણે આમાં રહેતા આવડે તો આપણે આપણી ખબર પડે કે આપણું સ્વરૂપ શું છે, આપણા સ્વરૂપને આપણે જાણી શકીએ. આ સ્વરૂપ સુધી પહોંચવાનું, આ બધી વસ્તુને જાણીને, આ ગતિને જાણીને, એને કીધું અજબ કલા. અને આટલી અજબ કલા એ કોના વિશે સમજાવી? તો કે વિઠ્ઠલદાસના માટે જે વાત કરવામાં આવે છે એમાં પરમગુરુ આ સમજાવે છે. કોઈ નિમિત્ત તો બનાવો ને, એમને સીધું નથી કહેતા. આખી ઘટના સામે દેખાય છે આપને. અને એ આખી ઘટનાની અંદર આ 8 જણા બેઠા છે, બીજા સંતોય બેઠા છે, પરમગુરુ સામે બેઠા છે. સારસાની અંદર 135 દિવસ સત્સંગ હાલે છે, 4.5 મહિના. આ સત્સંગ 135 દિવસ હાલ્યો. એ કેવા લોકોનો હાલ્યો? જે પ્રેમદાસજીને આખા ભારતના બધા સંતો માનતા હતા, રાજા મહારાજાઓ માનતા હતા, એના શિષ્યો હતા. એટલા બધા શિષ્યો હોશિયાર હતા, રાજા મહારાજાઓ શિષ્ય હતા. અને બધું છોડીને જે સંન્યાસ લઈ લીધો એવા કેટલાય શિષ્યો હતા એને. અને એ બે પરમગુરુને કહે છે કે મને તમે આનીથી આગળનો રસ્તો બતાવો. બ્રહ્મજ્ઞાનની મને ખબર છે, હું 3 કાળ જાણું છું, ભૂત ભવિષ્ય વર્તમાન જાણું છું, કોણ ક્યાં બેઠું છે એની મને ખબર છે. હિમાલયના જે સાધુઓ આવે છે હજારો લાખો વર્ષથી તપ કરીને એ મારી આગળ આવે છે. જુનાગઢની અંદર બેઠેલા સંતોએ મારી આગળ આવે. લખ્યું છે આ બધી વાતો કે બધી જ દિશામાંથી, 4 ધામમાંથી બધા સંતો આવતા થાય એને ત્યાં. આવા પ્રેમદાસ એ સારસામાં આવે છે.
અને એ બે વચ્ચેનો સત્સંગ થાય છે, એમાંથી આ વિઠ્ઠલદાસ નીકળ્યા. અને વિઠ્ઠલદાસનો જે વિરેહ હતો એ વિરેહની અંદરથી વાત નીકળી કે અજબ કલા. ક્યાંથી કેવી રીતે કાઢ્યું? તો કે આખી વસ્તુ છે એમાંથી કઈ રીતે આપણે અહીંયા સુધી કઈ રીતે યાત્રા કરી. આ જે વાણી છે એમાં આપણે કઈ રીતે અહીંયા સુધી આવ્યા. આપણે ઘરેથી આવ્યા હશું, પણ ઘરે ક્યાંથી આવ્યા? જન્મા કેવી રીતે? જન્મા એની પહેલાનું હું. અને હવે અહીંથી ગતિ કરશું તો કઈ ગતિમાં જવાનું? અહીંથી નક્કી કરવાનું કઈ દિશામાં જવું છે. એટલે આપણું આખરી સ્થાન નક્કી થાય. એટલે અહીંથી જો આપણે કહીએ કે નિરંજન એટલે આ બાજુના બધા ધામોની અંદર રોકાઈ, એટલે જે તલ, વિતલ, અતલ, સુતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને પાતાળ નીચેના, પછી ભૂર, ભુવ, સ્વહ, જનલોક, મહરલોક, તપલોક, સતલોક, પછી તો કે બ્રહ્મપુરી, વૈકુંઠ, કૈલાસ, ગૌલોક, શક્તિધામ, નિરંજનધામ, આ બધા ધામોની આજુબાજુ આવેલા ધામો એમાં રોકાવું હોય આપણે તો એ આપણી જીવ ભક્તિ કહેવાય. નવધા ભક્તિથી આ ધામોમાં આપણે જઈ શકીએ. નવધાને છોડીને આગળ જવું હોય તો બ્રહ્મ આવે. આપણે પ્રેમ લક્ષણા 10મી ભક્તિ કરી તો બ્રહ્મ આવે, તો બ્રહ્મની અંદર સ્થિર થાય. હવે બ્રહ્મમાં જવું છે અહીંથી કે નહીં કેવલમાં જવું છે? બ્રહ્મપદ કરતાં કેવલપદ મોટું છે કે નહીં એને પહેલાં જાણી લેવું પડે. લેવું તાંબાની વસ્તુ લેવી છે, ચાંદીની લેવી છે કે સોનાની લેવી છે? પછી પાછું કોઈ કીધું કે સોનામાં હીરા જડેલા લેવા છે તમારે. સોનું તો છે, એમાં હીરા જડેલા, એમ કિંમતીમાં કિંમતી. એટલે કેવલધામમાં અહીંથી કેવી રીતે જવું છે મારે? તો કે અતિ ઉજાગર સ્થિતિમાં. કેવલધામમાં એમને નથી જવું મારે, જાગૃતિની અંદર જવું છે. અને પૂર્ણ જાગૃતિમાં. આમાં મને હજી ખબર જ નથી હું કોણ છું. હું જાગ્યો જ નથી, હજી હું તો જ છું. શરીર જાગ્યું છે. સવારમાં 5 વાગે જાગી જાય, 4 વાગે જાગી જાય, કોઈ 9 વાગે ઉઠતા હોય. શરીર જાગે છે, તું ક્યાં જાગ્યો? હજી તું તો ઉતેલો જ છો. એટલે કોણ જગાડશે તને? તું જાગે પછી નક્કી કર ક્યાં જવું છે. હુતા હુતા કઈ નક્કી ન થાય ક્યાં જવું છે. તો સપનામાં વહી જાય કઈ પણ, એમાં કઈ પોતે નક્કી નથી કરી શકતો. જ્યાં આવે ને સપનું વયું જાય. નક્કી કરીને સપનું લાવે તો હોશિયાર કહેવાય કે હા મારે આજે સપનું આવું લાવવું છે. એવો કોઈ નથી. તો એ જાગ્રત થઈ ગયો, ઉજાગ્રત થઈ ગયો. એટલે હજી કોઈ મનુષ્યની અંદર કોણ કોણ જાગ્યા છે? કોઈ કોઈક જાગ્યું હોય એમ. બાકી તો પરપ્રકાશિત છીએ આપણે બધા. શરીર જાગ્યું, આપણે નથી જાગ્યા. અંતસ્કરણ જાગ્યા, આપણે નથી જાગ્યા. ગુણગણ જાગ્યા, આપણે નથી જાગ્યા. ઉર્જા જાગી, આદ્યશક્તિ જાગી, નિરંજન જાગ્યા, આપણે નથી જાગ્યા. બ્રહ્મ પ્રકાશિત થયું પણ આપણે નથી જાગ્યા. બ્રહ્મ સુધી આપણે નથી જાગતા. દેવી દેવતાઓને માનની એ પ્રભાવ, નિજ ભાવ હજી જાગ્યો નહીં. એટલે અહીંયા કીધું છે કે આ જે વસ્તુ છે એને પ્રાપ્ત કરવી પૂર્ણ જાગૃતિથી, સમજીને, અનુભવપૂર્વક, એને કીધું અજબ કલા. આ અજબ કલાની આજુબાજુ જ હકાવું છું વિઠ્ઠલદાસને લઈને. જેની વિઠ્ઠલ જેવી વિરેહ હશે એને અજબ કલા દેખાશે. હવે અહીંયા આવશે નામ કેમ પાડ્યું એ આગળ હવે ચોપાઈ વાંચી 36મી. નિજ પદ સદભયેવું જીવ ઈશ્વર દાતા દ્રઢ ગયેવું માપક પદ વ્યાપક મેલાઈ શુદ્ધ સ્વરૂપાનંદ રહત સદાઈ નિજ પદ પાઈ સ્વાંતિ સદભયેવું જીવ ઈશ્વર દાતા દ્રઢ ગયેવું માપક પદ વ્યાપક મેલાઈ શુદ્ધ સ્વરૂપાનંદ રહત સદાઈ. પરમશેષ ભગવાન કરુણાસાગર કહે છે કે નિજ સ્વરૂપનું સત્ય સ્વરૂપ, નિજ સ્વરૂપનું સત્ય સ્વરૂપ અનુભવવાથી પોતાને અખંડ શાંતિ પ્રાપ્ત થઈ હતી. જીવ ને ઈશ્વરો બંને ધાતાપદ છે અને તે પદ તેઓથી પર રહેલું છે. આ પ્રમાણેની દ્રઢતા નક્કી કરેલી હતી. તેમજ માપવાળા પદો વ્યાપક પદ બ્રહ્મથી આ
ઉપજાવેલા હોવાથી તેને મેળવવા વ્યાપક દ્રષ્ટિએ જ નિહાળતા હતા અને તે વ્યાપક સોંગ દ્વારા નિજ ચેતન રૂપ થઈ રહેતા હતા. ધાતાપદ એટલે ધારણ કરવું. બરાબર. જીવ અને ઈશ્વરને કોની ધારણ કર્યા છે? તો કે બ્રહ્મે. જીવ અને ઈશ્વરને ધારણ કરનારું પદ એ બ્રહ્મ છે. આપણે બધાને કોની ધારણ કર્યા છે? કે ધરતીએ. ધરતીને કોની ધારણ કરી છે? તો કે સૂર્યએ. સૂર્યએ ધારણ કરી છે. ભલે એ નથી દેખાતું, પણ આ બધા નવે નવ ગ્રહોને ધારણ કર્યા છે. આપણે તો દેખાય છે ધરતી ઉપર છે ફરીએ છીએ એટલે. પક્ષીઓને કોની ધારણ કર્યા? પ્લેનને કોની ધારણ કર્યું છે? એ આકાશમાં ઉડે છે પણ ધરતીએ જ ધારણ કર્યું છે. એ વાયુમંડળની બહાર નથી જઈ શકતું પ્લેન, હેલિકોપ્ટર. એટલે છતાં એના વાયુમંડળમાં છે એની જ ધારણ કર્યા. એમ સૂર્યના વાયુમંડળમાં એના જે આકર્ષણ મંડળ છે, એનું આકર્ષણ મંડળ છે, એની અંદર આ નવે નવ ગ્રહો એ ખેંચાયેલા. બીજા ઉપગ્રહો જે આપણા પોતપોતાના ચંદ્રો હોય, આપણો એક ચંદ્ર છે તો 32 ચંદ્ર શનિના છે, કંઈક 40 જેવા છે એ ગુરુના છે. એવી રીતે બધા જ ચંદ્રો ઉપગ્રહો એ બધાને ધારણ કોની કર્યા છે? કે સૂર્ય. સૂર્યને કોની ધારણ કર્યો છે? આવા સૂર્યોને બધા મંડળોને. અભિજીતને બધાએ આવા અભિજીત મંડળોને કોની ધારણ કર્યા છે? તો એ કે ધ્રુવે. આ ધ્રુવને કોની ધારણ કર્યો? કે આકાશગંગાએ, આકાશગંગાના કેન્દ્રએ. આવી રીતે ધારણ કરવાની શક્તિ જુદી જુદી હોય. તો કે આ બધા જીવ અને ઈશ્વર એ બંને પદને ધારણ કોના આધારે રહ્યા છે? તો કે બ્રહ્મ પદના આધારે. બ્રહ્મ અવિગત છે. આ ગત આકાશ છે, પેલું અવિગત છે. ગત આકાશ બધા અવિગતના આધારે રહે છે. જેમાં ગતિ ભરેલી છે એમાં જેમાં ગતિ નથી એના આધારે રહે છે. જેની વિગત મળતી નથી એના આધારે રહેશે. વિગતવાળું. ગત એટલે વિગતવાળું બધું. આની બધી જ વિગત છે નિરંજનની નીચે. આપણા આકાશની બધી વિગત મળી રહે, અવિગતની વિગત મળે નહીં. અહીંયા પ્રોટોનની, ઇલેક્ટ્રોનની, ન્યુટ્રોનની, પરમાણુની, અણુની, ઉર્જાની, આકર્ષણની એની વિગત મળી રહે. પણ બ્રહ્મની અંદર કોઈ વિગત મળતી નથી એટલે એને કીધું અવિગત. જેની અંદર કોઈ ગતિ નથી એ અવિગત. જેમાં ગતિ ભરેલી છે, બધી વિગતો મળે છે, એને ગત આકાશ કીધું. એટલે અહીં કીધું. હવે આ કેવા હતા? તો કે નિજપદ પાય શાંતિ સદ ભયવું, કે શાંતિ એને પ્રાપ્ત થઈ. નિજપદ પ્રાપ્ત થતા. નિજપદ એટલે શું? પોતાનું સ્વરૂપ. પોતાનું સ્વરૂપ એટલે કોને કહેવું? અત્યારે હું શરીરને હું કહી દઉં મારું સ્વરૂપ છે. શરીરને હું કહી દઉં ને કે આ મારું સ્વરૂપ છે. પછી પાછા સપનું આવે તો આ સ્વરૂપ ભૂલી જાઓ, પાછું સપનામાં વયો જાઓ. એને હું કહી દઉં કે એ મારું સ્વરૂપ છે, સપનામાં આવ્યું એ. તો નિજપદ કેવું કોને? નિજપદના 3 પ્રકાર આપ્યા. એક જીવપદ, એક આત્મપદ અને એક અંશપદ. નિજપદના 3 પ્રકાર. શાંતિ ક્યાં થઈ? શાંતિ કોને થઈ? નિજપદમાં. શાંતિના પ્રકારો આપ્યા. શાંતિનું થવું એટલે શું? એટલે અહીંયા લખીએ આપણે નિજપદ. નિજપદના પ્રકાર અહીંયા કીધું. નિજપદ. નિજપદ પ્રાપ્ત કર્યું, પાયું એટલે અને પ્રાપ્ત કરવાથી શું મળ્યું? શાંતિ. અને શાંતિ ક્યાં છે? એ એના સદનમાં. સદન એટલે ઘર. બરાબર. સદન એટલે એનું ધામ, ઘર. સદ એટલે ઘર. હવે કે આ નિજપદ છે હું અહીંયા મૂક્યો આપણે કે નિજપદ. એટલે મેં એમ કીધું નિજપદ એટલે અમારું શરીર દેખાય એને નિજપદ કહેવાય. આ બધા પરપદ છે. તમે બેઠા હું નિજપદ. તમે એમ કહો કે ભાઈ આ બધા મહેશભાઈ તમે બધા પરપદ છો, હું નિજપદ. તો નિજપદ એ શરીરને કીધું? તો કે નહીં, નિજપદ એ શરીરને કીધું તો એ તો સ્મશાન સુધી જ જાય. એનું ઘર કયું? સ્મશાન. આનું ઘર સ્મશાન છેલ્લે. તો એનું ધામ તો કે આ નિજપદ એટલે એક કીધું. આને કીધું જીવગતિ. એક છે જીવગતિ. આ નીચ પદમાં પહેલી ગતિ છે જીવગતિ. જીવગતિ ક્યાં સુધી આવે? તો કે વિધિ. વિધિ એટલે કોણ? બ્રહ્મા. એટલે પહેલું આવ્યું બ્રહ્મા. બ્રહ્માથી લઈ વિષ્ણુ, શંકર, આદ્ય શક્તિ અને નિરંજન સુધી. નિરંજન પુરુષ સુધી. બ્રહ્માથી લઈ અને વિધિ કીધી.
એટલે વિધાતા. વિધાતાથી લઈને ધાતા સુધી. બ્રહ્મા છે એ વિધાતા. વિધાતાથી લઈ અને ધાતા સુધી. ધાતા નિરંજન પુરુષ. આ ખાસ ધ્યાન રાખવા જેવું છે. ત્યાં સુધી શું છે? જીવ ગતિ. આ જીવ જે ગતિ છે એની અંદર શું આવે છે? આખરી સ્થિતિ, એને કીધું સમાધિ. જીવની આખરી ગતિ સમાધિ છે. એને એનું નિર્વાણ કે એને નિર્વાણ પદ કેનાથી પ્રાપ્ત થાય? નવધા ભક્તિથી. આ જીવ જ્યારે નવધા ભક્તિ કરે, શ્રવણ કરે, કીર્તન કરે, સ્મરણ કરે, પાદ સેવન કરે, નમન કરે, પૂજન કરે, દાસ્ય ભાવ, સાંખ્ય ભાવ અને આત્મનિવેદન કરે, આવી નવધા ભક્તિ કરે અને એ નવધા ભક્તિથી એને 4 મુક્તિ મળે. ચતુર્ધા મુક્તિ. સાલોક્ય, સાલોક્ય, પછી સામીપ્ય, પછી સારૂપ્ય અને સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય અને સાયુજ્ય. હવે આ જે નવધા ભક્તિ કરી, નવધા ભક્તિ કરે અથવા અષ્ટાંગ યોગ કરે, અષ્ટાંગ યોગ કરે, અષ્ટાંગ યોગની આખરી સ્થિતિ છે સમાધિ. અને આ 4 પ્રકારની મુક્તિ કેમ મળે? તો કે નવધા ભક્તિ કરે એટલે. હવે 4 પ્રકારની મુક્તિમાં સાલોક્ય. હવે હું ધારો કે વિષ્ણુની ભક્તિ કરું છું, આમાંથી કોઈ એક પદ મેં લઈ લીધું. 5 પદ છે આમાં: બ્રહ્મા, વિષ્ણુ, શંકર, આદ્ય શક્તિ ને નિરંજન. પછીના કોઈ દેવોને પણ કરી શકું. સૂર્યની કરું, સતલોકની કરું, તપલોકની કરું, મહરલોકની કરું, જનલોકની કરું, કોઈ પણ લોકની કરું. પણ એની હું ભક્તિ કરતો નવધા, એનાથી સાલોક્ય, એના લોકમાં જાઉં હું. અત્યારે આપણે કયા લોકમાં છીએ? મૃત્યુલોકમાં. પૃથ્વીને શું કહેવાય? મૃત્યુલોક. હવે મૃત્યુલોકથી પછી હું જેની ભક્તિ કરું એ લોકમાં પહોંચ્યો. એટલે ધારો કે મેં વિચાર કર્યો કે મારે આખી દુનિયામાંથી મારે ભારતમાં રહેવું છે. એટલે હું ભારતમાં આવી ગયો, એટલે ભારતનો નાગરિક થઈ ગયો. એટલે આ દેશમાં આવી ગયો, એ ધામમાં વયો ગયો. પણ હજી હું જે રાજા છે, રાજા કોણ છે? એ જે વિષ્ણુમાં બ્રહ્મપુરીની અંદર બ્રહ્મા રાજા છે, વૈકુંઠની અંદર વિષ્ણુ રાજા છે, કૈલાસની અંદર શંકર રાજા છે, શક્તિધામમાં આદ્ય શક્તિ રાજા છે, અને નિરંજન ધામની અંદર નિરંજન પુરુષ રાજા છે. પણ હું એના ધામમાં પગી ગયો, એની સામે નથી. એટલે પહેલી ભક્તિ સાલોક્ય, એના ધામમાં પહોંચવું. પછી સામીપ્ય, એની સમીપ રહેવું, નજીક રહેવું. હવે અત્યારે આપણે દિલ્હીમાં નથી, પણ નરેન્દ્ર મોદીની બાજુમાં રહી, એની આજુબાજુ રહી તો સામીપ્ય કહેવાય. એને સામીપ્ય મુક્તિ કીધી. આ બીજી. પછી કીધું સારૂપ્ય, પછી એના જેવા દેખાવાની કોશિશ કરવી. નરેન્દ્રભાઈ દાઢી વધારે એ રીતે, એ હાલે એ રીતે, એ કપડાં પહેરે એ રીતે, આ રજનીશના ભક્તો એવી રીતે કરે, રજનીશનું કરે. પછી રવિશંકર મહારાજના ભક્તો પાછા એની જેવું પહેરે, સાંઈબાબાવાળા પાછા એવું બાંધે એના ભક્તો. એટલે એને સારૂપ્ય, એના જેવું રૂપ બનાવવું. બરાબર? એના જેવું રૂપ કરવું. અને સાયુજ્ય એટલે રૂપને મારું જે હું છું એને એની અંદર સમાવી દેવો. મારી કોઈ ઈચ્છા નહીં. રાજા કે સમર્પણ, પૂર્ણ સમર્પણ. જો નરેન્દ્ર મોદી કે એમ જ કરવું, બીજું કાંઈ નહીં. એ જેમ ખવડાવે પીવડાવે જેમ રાખે એમ. એને પૂર્ણ સમર્પણ આવે ત્યારે સાયુજ્ય ભક્તિ થાય, આ સાયુજ્ય મુક્તિ થાય. આ જે છે એ કયા પદની છે? તો કે જીવ પદની. અહીંયા જીવ પદ આવી ગયું. આ જીવ પદ પછી બીજું પદ છે એ આત્મપદ, આત્મગતિ. અહીંયા ઘણા વિભાગ છે, આની અંદર નથી ઉતરતા. આપણે એને મુખ્ય નથી માનતા ને એટલે એને અહીંયા એટલે સુધી રાખી દીધું. આને આપણે બધી જ ખબર છે.
આના માટે રામાયણ મહાભારતો એ બીજા ગ્રંથો એ લખાણા, ભક્તિ માર્ગના, અષ્ટાંગ યોગના. આ માર્ગ માટેના આને સગુણ ભક્તિ કીધી, ગુણ સાથેની. આખો પ્રદેશ એનું નામ છે સગુણ પ્રદેશ. અને આ છે એ ગુણાતીત, ગુણથી ઉપર. હવે જે આત્મગતિની વાત કરી તો અત્યારે જે છે એ વિઠ્ઠલદાસને કઈ હતી, અત્યારે આપણે જે કરવાની છે એ આ વિઠ્ઠલદાસની વાત છે. આત્મગતિની અંદર નિજ પદ પાય શાંતિ સદ. આની શાંતિ એ લોકોને સમજાય છે. આ જે જીવગતિ વાળો છે એ આ લોકમાં જાય એને શાંતિ થઈ જાય કે બસ મને મળી ગયું એમ. ગરીબ માણસ હોય, ભૂખ્યો હોય, એને કોઈ ખાધેલું આપે અને એમાં કંઈક એને ભાવતી વસ્તુ મળી ગઈ હોય તો એને એનાથી સંતોષ થઈ જાય છે. પછી ઘણાને એવું હોય કે ભાઈ મને તો બીજા કોઈનું એઠું ન ભાવે એમ, હું એઠું નહીં ખાઉં, હું એનાથી ઉપર છું એમ. એટલે એને તાજું મગાવીને આપે અને ખવડાવે એટલે એનાથી એને સંતોષ થાય. પછી કોઈ એવા છે કે નહીં મારી તો સામે બનવું જોઈએ ને હું ખાવો, એટલે ગરમમાં ગરમ, એનાથી ઉપરના છે. એવી રીતે અહીંયા કીધું કે એક પછી એક, ભાઈ એની માની લીધી કે મને આમાંથી સંતોષ છે એટલે એ અહીંયા અટકી ગયા સગુણમાં. એટલે મૂળ પદ પ્રાપ્ત ન્યાયની શાંતિ માની લીધી એટલે શાંતિ સદભય એવું. એ સદનમાં એને શાંતિ થઈ. આ બધા જે ધામો છે એમાં શાંતિ થઈ એને. હવે અહીંયા આત્મગતિવાળા છે એને આમાં શાંતિ ન થઈ એટલે એ આવ્યા પ્રેમદાસ આગળ. પ્રેમદાસને કહે છે કે ભાઈ અમને ઓલી સગુણની ભક્તિમાં અમને કાંઈ શાંતિ થતી નથી. એટલે આત્મગતિમાં અહીંયા શું આવ્યા તો કે વેદાંત, ગીતા, ઉપનિષદો એ બધા આત્મગતિવાળા આવ્યા. પહેલાં બધા ભક્તિ માર્ગના નહીં બધા હતા, અહીંયા આત્મગતિ સુધીની શરૂઆત થઈ. એટલે કીધું બીજું પદ આવ્યું, ભાઈ અહીંયા આત્મગતિ થઈ તો એ આત્મગતિ છે એ ક્યાં જશે? આ તો લોકમાં ગયા તો આને તમે કીધું સમાધિ, આનું આખરી પદ નિર્વાણ, આખરી પદ. તો આત્મગતિવાળાનું પદ શું? તો કે પરમાત્મા. પહેલાં તો પરમાત્મામાં જાય અને પરમાત્મામાં જ્યારે છે એ એની એક જીવન મુક્ત દશા થાય, એને જીવન મુક્તિ કહે. આ જીવન મુક્તિ. આત્મગતિ પરમાત્મામાં ગયા પછી જીવન મુક્તિની ઈચ્છા કરે કે હું જીવતાય મુક્ત જ છું. આવો ભાવ લઈને આપ લોકો ફરે સંસારમાં અને સંસારમાંથી જ્યારે જાય ત્યારે હું જીવન મુક્ત છું. જીવન મુક્ત થાય ત્યારે જાય ક્યાં? બ્રહ્મમાં. અને બ્રહ્મ કેવું છે? અકર્તા. આ અકર્તા છે બ્રહ્મ. કેવું છે? વ્યાપક છે. એનું કોઈ એક ધામ નથી, એવી એક જગ્યા નથી. જેમ હવા કેમ વ્યાપક છે એવી રીતે વ્યાપક છે. પછી હવાને તમે ગેસ તરીકે બાટલામાં ભરી લો તો એ માપક થઈ ગયો. એવી રીતે અહીં કીધું વ્યાપક છે. કેવું છે? પ્રકાશમય. પદના બ્રહ્મને ગતિ આપે. અકર્તા છે, વ્યાપક છે અને પ્રકાશમય છે. એની અંદર કર્તૃત્વ નથી એટલે એને અકર્તા કીધું. અહીંયા કીધું આ પદમાં ગયા એટલે કીધું નિજ પદ પાય શાંતિ સદભય એવું. આ પદની અંદર શાંતિ માની લીધી પણ છતાંય ત્યાંય એને શાંતિ ન થઈ. કેમ? ગુરુને શાંતિ ન થઈ. પોતાને ગુરુના શરણમાં વહી ગયા એટલે શાંતિ થઈ ગઈ. પણ ગુરુ એમ કહે છે કે જી મારું કંઈક અધૂરું છે. ગુરુને શાંતિ નથી થતી એટલે ગુરુને જોઈ અને આ શિષ્યો એવું માને છે કે અમને શાંતિ નથી એટલે અમારે આનાથી ઉપરનું પદ પ્રાપ્ત કરવું છે. એટલે ત્રીજું પદ હતું એ અંશગતિ. અંશગતિ. આ અંશ કોનો છે? અંશીનો. અંશી કોણ છે? અંશી. અંશી કોણ છે? કૈવલ કરતા. આ કેવા છે? સંપૂર્ણ ચેતન. ચેતન પદ. અને કેવા છે? એકેદેશી. આ વ્યાપક નથી,
આ પદની સામે આ એકેદેશી છે, એક જગ્યાએ જ છે. રાજા, રાજા એક જગ્યાએ હોય, એની ગાદી, એની સત્તા વ્યાપ્ત હોય, પણ સત્તા ઉપર અધિકાર કોનો હોય? રાજાનો. સત્તા વ્યાપ્ત હોય એટલે વ્યાપક પદ છે એ બ્રહ્મ છે, અને એકેદેશી છે એ કેવલ કરતા છે. એના આપણે અંશ છીએ. જો જીવગતિ માની લઈએ આપણે તો ત્યાં અટકી જાય, દેહગતિ માની લઈએ તો દેહમાં જ અટકી જાય, સ્મશાન સુધી જ જાય. જીવગતિ માની લઈએ તો આ પદમાં જાય, આત્મગતિ માની લઈએ તો બ્રહ્મ સુધી પહોંચીએ. પણ જ્યારે અંશગતિ માનીએ ત્યારે એકેદેશી પદની અંદર પહોંચીએ. સર્વદેશી પદ નહીં, એકેદેશી પદ. સત્તા એની વ્યાપક. સૂર્ય એકેદેશી પદ છે, પણ સત્તા આ 9 ગ્રહોમાં વ્યાપક. એ ઉગે તો કમળ ખીલે. એ ત્યાં 15 કરોડ કિલોમીટર, તો એની સામે જ તે સૂર્યમુખી એની બાજુ જ મોઢું ફેરવા કરે આખો દિવસ. સત્તા એવી છે એની. એ ત્યાં બાષ્પીભવન અહીંયા થાય, સત્તા છે એ. ત્યાં વરસાદ અહીંયા થાય, વીજળી અહીંયા થાય. 15 કરોડ કિલોમીટર દૂર એક દેશી, છતાં એનું જે વ્યાપક જે સત્તા છે એના કારણે શું થાય? ખબર પડે ને જીવ જંતુ બધા જાગૃત થઈ જાય. બધા જ કીડી હોય, મકોડી હોય, પશુ હોય, પક્ષી હોય, એ બધા હવના કામમાં ચારો ચરવા નીકળી જાય. ગાય, ભેંસ, પક્ષીઓ પોતાનો માળો છોડીને નીકળી જાય. મનુષ્ય પોતાનું ઘર છોડીને નીકળી જાય કમાવા માટે, કાર્ય માટે, જે કામ કરતા એના માટે. સૂર્યના એટલો દૂર છે છતાં એની અસર બધા ઉપર. એની અસર પૃથ્વી ઉપર, એની અસર ચંદ્ર ઉપર, એની 9 ગ્રહ ઉપર, 27 નક્ષત્રો ઉપર, 12 રાશિ ઉપર, સૂર્યની અસર બધા ઉપર. એવી રીતે એકેદેશી પદ સર્વદેશી પદ કરતા મોટું ગણ્યું. હવે કીધું કે ભાઈ એકેદેશી પદ થોડું મોટું હોય, પણ એ સત્તાથી મોટું છે. આ સત્તા એની છે ને, પોતે સત્તાધીશ છે. સત્તાધીશનું પદ હંમેશા મોટું હોય. તો સત્તાધીશ પદ એટલે કીધું કે આ વાત છે એ અહીંયા આનું અટકી ગયા. તો ભાઈ આ કોણ અહીંયા હતા? તો કે પ્રેમદાસ અને એના શિષ્યો. અને એના શિષ્યો આ છે એ આ પદની અંદર હતા. અને એને હજી આ પદ હતું અને બધું પ્રાપ્ત હતું. અહીંયા શું થાય? આ ઉઘડી ગયું એટલે 3 કાળ જોઈ શકે, જ્ઞાન ગતિ આવી જાય, બધાને જાણી શકે, બધાના મનો જાણી શકે. આ ગતિ છે. પ્રાણ પોતાના કાબુમાં આવી જાય. અહીંયા પ્રાણને પોતે કેન્દ્રિત કરી શકે, પણ પ્રાણને જીવન ન આપી શકે. આ પ્રાણને જીવન અહીંથી મળે, સત્તા ઉપરથી એને જીવન મળે પ્રાણને. અહીંયા આ 3 પદને જોયા કે ભાઈ આ અધિક પદ છે, એને કેવી રીતે જાણવું? એટલે આટલું કરવા છતાંય અનેક પ્રકારના તપ કરે, રિદ્ધિ સિદ્ધિ આવે, અષ્ટાંગ યોગ કરી અને એના પ્રકારના અનેક પ્રકારની પોતે છે એ મુદ્રિકાઓ સિદ્ધ કરે, ખેચરી, ભૂચરી, સાચરી, અગોચરી, ઉન્મુની. પણ એ કે આ પદ હજી ન આવે, છેલ્લું પદ છે. કે ચેતન પદ કીધું. તું પોતે ચેતન છો. તું કોનો અંશ છો? તો કે અંશીનો. કેમ? તું આ ઘાટ જડ છે એને ચેતન કરે છે. બીજું આ પ્રાણ, હવા જે જડ છે, અકર્તા છે, એને તું ચેતન કરે છો. એટલે તારું કોઈ પણ તારું આ 2 પદમાં તું ન સમાઈ શકે. તારું મૂળ પદ તો ચેતન છે, તું એમાં ન સમાઈ શકે. એ તને નાના પદ પડે તારા માટે, એ તને હીન દેખાય, એ લઘુ પદ પડે તારા માટે. તને જો પ્રાપ્ત કરવું હોય તો પૂર્ણ પદ પ્રાપ્ત કરવું પડે. અને આને સમાધિ કીધી, સમ આધિ, અડધે સુધીની. અને તારે જે પદ પ્રાપ્ત કરવું છે એ સંપૂર્ણ. તને તો સંપૂર્ણ જોઈએ છે, સમાધિ નથી જોતી. અષ્ટાંગ યોગનો જે નિયમ છે એમાં આખરી સ્થિતિ છે સમાધિ. ચિત્તવૃત્તિનો નિરોધ થઈ જાય એટલે સમાધિ પ્રાપ્ત થાય. સમાધિ તારી સ્થિતિ ન હોય, તું એમાં ન સમાઈ શકે. તું સંપૂર્ણ હોવો જોઈએ. અને તું સંપૂર્ણ જ છો. તું અંગે અંગને જીવાડે છો. આ શરીર વિશે તે વાસ કર્યો છે, તારી વૃત્તિ આવી છે,
આ વૃત્તિના કારણે તું નથી આવ્યો, તારી વૃત્તિ આવી છે તો એટલું કામ કરે છે. જેમ એની સત્તા જ આવી છે સૂર્યની, નરેન્દ્ર મોદીની સત્તા જ અહીંયા આવી છે. ત્યાં કલેક્ટર ઊભા થઈ જાય છે, કમિશનરો ઊભા થઈ જાય છે, પોલીસો બધા દોડવા મળે છે. કાલે નરેન્દ્રભાઈ આવવાના એમ ખબર પડી એટલે આખું એરપોર્ટ ને બેરપોર્ટ ને રોડ સાફ થઈ ગયા ને કેટલી ગાડીઓ ફરતી હતી પોલીસોની એની. કેમ? એટલે એક જણામાં હલ્લે ત્યાં તો આખું ગામ હલવા મળે છે. શું છે આ? સત્તાધીશ અને સત્તા હલે છે આખી એનાથી. તું એવો છો જો આખા શરીરના દરેક કોષને તું જીવાડે છે, પ્રાણ તારા કારણે જીવે છે. તું સત્તાધીશનો અંશ છો. તું જીવ નથી, તું આત્મગતિ નથી, તું દેહ પણ નથી. એટલે અહીંયા કહે છે કે તું આમાં શાંતિ પામી ગયા. કે કોણ? તો કે વિઠ્ઠલદાસ અહીંયા શાંતિ પામેલા હતા આ પદમાં. આ વિઠ્ઠલદાસનું જ પદ હાલે છે એટલે મેં અહીંયા એરો કર્યો. વિઠ્ઠલદાસ અહીંયા શાંતિ પામેલા હતા, પણ આ પદ હજી એની આગળ નહોતું આવ્યું એટલે એ પદ માટે એ લોકો પરમગુરુ આગળ ગયા. પરમગુરુ આગળ જવાનું આ મૂળ મુદ્દો. એટલે અહીંયા કીધું જીવ ઈશ્વર અને ધાતા પદ ગયે એવું. જીવ પદ ઉપરનું છે, પછી અહીંયા છે ઈશ્વર પદ થઈ જાય. અહીંયા જે કીધું આ પદને ઈશ્વર, અને આ બંને પદને ધારણ કરીને આ પદ રહ્યું છે. મૂળ ધારણ શક્તિ ચેતનની છે. આ બધાને જળ ધારણ કરીને નથી રહેતું, ચેતન ધારણ કરીને રહે છે. એટલે અશોકભાઈ આવ્યા પહેલી વખત, અશોકભાઈ ડોંડા, એટલે 15 વર્ષ 16 વર્ષ થયા. એ આવીને પૂછ્યું કે ભાઈ આ પૃથ્વીનો છેડો હું? એમ એટલે ભાઈ આપણે આપણું ધ્રુવ મંડળ એ પૃથ્વીનો છેડો છે એમ કીધું. ભાઈ એનો ધ્રુવનો છેડો હું? મેં કીધું આકાશગંગાનો છેડો હું? તો કે જે આપણું લોકલ આકાશગંગાનું જે કુટુંબ છે એ એનો છેડો. તો આ લોકલ આકાશગંગાનું કુટુંબ છે એનો છેડો હું? મેં કીધું બ્રહ્માંડ. તો કે બ્રહ્માંડનો છેડો હું? 21 બ્રહ્માંડનું એક પાછું કુટુંબ છે એ 21 બ્રહ્માંડ. મેં કે આ એનો છેડો હું? મેં કીધું ખગાકાર શૂન્ય. ખગાકાર શૂન્યનો છેડો હું? એ તો અનંત છે, એનો તો અંત આવતો નથી, બધું એમાં હમાયેલું છે. એટલે મેં કીધું કે જડ છે અને એનો છેડો ચેતન. હવે પછી આવી રીતે ન ચલાય. જેમ પ્લેન જતું હોય તો રોડ ઉપર ગતિ ન કરાય પાછી, તો ભટકાઈ જાય દિવાલે. એટલે પછી એને ઉપર ગતિ આપવી પડે. એટલે આ બધું ખગાકાર શૂન્ય આખું જડ છે અને એમાં ચેતન એનો છેડો છે. અને ચેતને આ ખગાકાર શૂન્યને ધારણ કરીને રાખ્યું છે. એમાં જે કાંઈ ગતિ દેખાય છે, જે જીવન દેખાય છે, એ જીવન ચેતનનું છે. અને ચેતન, મૂળ ચેતન કોણ છે? તો કૈવલ કરતા. એને વળ ચડતો નથી. આવા કૈવલ કરતા છે. મુદ્દો તો વિઠ્ઠલદાસ ઉપરથી એટલો મોટો, વિઠ્ઠલદાસ ઉપરથી મૂળ વાત સમજાવી છે અજબ કલાની જ, કે આ મુદ્દો છે એ આપણો મુદ્દો છે. તું કોઈ દી કોઈમાં સમા નહીં, એટલું સમજી લીજે. આ નવધા ભક્તિમાંય તું ન સમાય શકે, તું પ્રેમ લક્ષણામાંય ન સમાય શકે, તું જાપમાંય ન સમાય, તું અજપામાંય ન સમાય, તું યોગમાંય ન સમાય, તું ભક્તિમાંય ન સમાય, તું ત્યાગમાંય ન સમાય, તું ભોગમાંય ન સમાય. તારું સમાવું આ ખગાકાર શૂન્ય કરતા પણ મોટો તું છો. ખગાકાર શૂન્ય જડ છે, ભલે ને આ ઘર બહુ મોટું હોય, દેખાતું મોટું, પણ જે કેના કારણે હાલે છે? તો કે ચેતનના કારણે. ચેતન નો હોય તો બધું ધીરે ધીરે જર્જરિત થઈ જાય, એનો નાશ થઈ જાય. એમ કરતા કરતા મકાનનો નાશ થાય, એમ કરતા કરતા પૃથ્વીનો નાશ થાય, સૂર્યમંડળનો નાશ થાય, બધાનો નાશ થઈ જાય છેલ્લે. ચેતનના કારણે સજીવનતા રહે તો આ બધાને રંગ રોગાણ કરીએ, રિપેરિંગ કરીએ, નિરંતર આ ચાલ્યા કરે, કાટ કાઢીએ વર્ષે. એ ચેતન કરી શકે છે, જડ નથી કરી શકતું કાંઈ. એટલે એને કીધું કે મારે આ પદ અમને પ્રાપ્ત થયો કરતા પ્રાણનું પદ. 3 પદ છે શરીરમાં. એક આ શરીર, એક પ્રાણ અને એક હું પોતે અંશ. શરીરનું પદ છે એ જીવપદ છે, શરીરનું જીવપદ ગણાય. પ્રાણનું પદ આત્મપદ ગણાય. અને હું પોતે આ બેને ચેતન કરનાર છું એ અંશી પદ છે, અંશી પદ. આ ચેતન આ કૈવલ કરતા છે. પહેલા સગુણ છે, આ નિર્ગુણ પદ છે, અને આ સકર્તા પદ છે. બંને ઉપર, સગુણ અને નિર્ગુણ ઉપર રહેલું પદ, એનું નામ સકર્તા. અહીંયા આવી જશે 108 ઉપનિષદ, અહીંયા ગીતા હમાઈ જશે, અહીંયા બ્રહ્મસૂત્ર હમાઈ જશે, અહીંયા અષ્ટાવક્ર ગીતા હમાઈ જશે, અહીંયા છે એ વશિષ્ઠ રામાયણ હમાઈ જશે. બ્રહ્મ જ્ઞાનના બધા જ વિષયો આમાં હમાઈ જશે. આટલું બધું હમાઈ જાય, તું નહીં સમા.
તારું સ્વરૂપ આમાં નહીં સમાય. તું આનાથી જુદો છો. જાણનારો તું છો. કોઈનું કામ છે? બોલાવે છે. જાણનારો તું છો. આ બધાનો જાણનારો ઈ તું છો. બધી જાણ જ્યાં ભેગી થાય, મહદ જાણ કેન્દ્રિત થાય, ઈ જાણ તું છો. આખા છે કાનની જાણ સાંભળવાની, આંખની જોવાની જાણ, જીભની સ્વાદ લેવાની જાણ, મુખની બોલવાની જાણ, ત્વચાની ઠંડી ગરમી પારખવાની જાણ, પગની હાલવાની જાણ, હાથની પકડવાની જાણ, લિંગ ગુદા એની જાણ. બધા જ ઘાટ જે શરીરમાં લીવર, કિડની, આંતરડા, મગજ એની સૂક્ષ્મમાં સૂક્ષ્મ જાણો છે, ફેફસા, એ બધી જાણ એની પોતપોતાની જાણ છે, એનું કાર્ય એ કરે છે. પણ એ તારા હોવાથી બધી જાણ તારી અંદરથી જાય છે. એટલે જે જાણ બધે કેન્દ્રિત થાય, એમ આ આખા બ્રહ્માંડની જાણ, કીડીની જાણ હોય, બ્રહ્માંડની જાણ હોય, મનુષ્યની હોય, એ પશુ પક્ષી વૃક્ષની બધી જાણ છે, એને બધાને ખબર પડે છે. વૃક્ષને ખબર પડે છે મારે ક્યાંથી મારો ખોરાક લેવો, સૂર્યમાંથી કેવી રીતે પ્રકાશ લેવો, વાયુમાંથી કેવી રીતે શ્વાસ લેવો, જમીનમાંથી પાણી અને પોતાનો જે જોઈતો ક્ષાર અથવા ખાતર, પોતાનો ખોરાક કેમ લેવો, એ જે જાણ છે બધી સમોલ્લાસવાળી જાણ, આ બધાની ભેગી જાણ છે, એને કીધું કૈવલ કરતા. અને એ મૂળ પદ ચેતન પદ, તો કે એ પદ હજી પ્રાપ્ત નહોતું થયું. એટલે અહીંયા કીધું નિજ પદ પાય શાંતિ સદ ભયવું. આ પદમાં શાંત થયા હતા, પણ એના ગુરુ શાંત નહોતા થયા. શિષ્યો શાંત થઈ ગયા હતા, પણ ગુરુ ક્યારેક એવું બને કે આપણે 3-4 છોકરાઓ હોય ને, એમાં માતા કે પિતા કોઈ રોતું હોય ને, તો એને હું કામ રોવે છે એની ખબર ન પડે છોકરાઓને, પણ એને જોઈને છોકરાઓ રોવા મળે. આ પ્રેક્ટિકલ વિષય હોય કે જે છોકરાઓ કેમ રોવે, માતા પિતાને હું દુઃખ છે એની નાના છોકરાને ખબર ન પડતી હોય, પણ માતા અને પિતા ક્યારે આંખમાં આંસુ આવી ગયા ને એ રોતા હોય એટલે છોકરાઓ એકદમ સાનામાના થઈ જાય, કાંઈ એક બાજુ લપાઈ જાય, એને દુઃખ થવા મળે, એને પીડા થવા મળે, એ પણ રોવા મળે. એને ખબર નથી કેમ રોવું એમ. અહીંયા પ્રેમદાસને ખબર છે, શિષ્યોને ખબર નથી. એટલે પ્રેમદાસ જાણતા હતા કે મારી આગળ પદ અધૂરું છે, કે હું આ બ્રહ્મપદમાં સમાવ એવો નથી, કે હું જાણ મારી છે એ આમાં સમાજ એ અકર્તા જાણ છે નહીં. એ જ્યારે એને ખબર પડી એટલે પરમ ગુરુએ એવો એને મેસેજ મોકલ્યો, વોટ્સઅપ તો નહીં હોય ત્યારે, પણ અંદરનો મેસેજ મોકલ્યો, એટલે તરત એ ત્યાંથી આ સાતેને લઈને એ આવી ગયા. તો અહીંયા કહે છે જીવ ઈશ્વર ધાતા પદ દ્રઢ કહ્યું. એટલે અને આ જીવ અને ઈશ્વરને ધારણ કરનારું પદ એટલે બ્રહ્મ, એને ધારણ કરનારું પદ અહીંયા કીધું. જીવ અને ઈશ્વરને ધારણ કરનારું પદ એટલે બ્રહ્મ. એ પદને દ્રઢ કરી નાખ્યું. દ્રઢ કરી એટલે મક્કમ કરી નાખ્યું. એમાં એ પોતે સ્થિર થઈ ગયા. પણ સર્જનહારનું પદ હજી નહોતું આવ્યું, કૈવલ કર્તાનું પદ બાકી રહ્યું. આ આટલા માટે સમજાયું કે ખબર પડે કે ક્યાંથી ક્યાં ગતિ થાય છે. આ ગતિ મારી ક્યાં સુધી જવી જોઈએ, હું ક્યાં છું, એટલે હું કોઈ પણ વાતની અંદર ફસાઈ ન જાઉં. ઓહો આ ભગવાન એટલા ચમત્કાર આપ્યા, આને દીકરા આપ્યા, આની ફેક્ટરી સારી હાલે, ભાઈ એ બધું જે હાલે એ દીકરાએ મારી હારે આવવાનું નથી, ફેક્ટરી મારી હારે આવવાની નથી, શરીરે મારી હારે આવવાનું નથી. મને હું મૃત્યુ પામું મારી હારે આવે અને મૂળ વસ્તુ હોય એને મારે જાણવી છે. અહીંયા મને ભગવાન તરીકે પૂજા કરશે, પણ બાળી તો એ જ લોકો દેહે પાછા. જે શિષ્યો છે એ બધા ભગવાન તરીકે પૂજા કરતા, એ જ એને દાટી દે, એ જ સમાધિ એમાં એને ચણી લે એના ઉપર. તો કે એ પદ મારે નથી જોતું, એ મારે પૂજાવું નથી ભગવાન તરીકે, એવા પૂજન પદ નથી જોતું. મને ભગવાન માને એવું પદ નથી જોતું, હું ચમત્કાર કરો એવું મારે પદ નથી જોતું. ચમત્કારમાં મારે કોઈને આકર્ષવા નથી, અને ચમત્કારમાં મારે કોઈને આકર્ષાવું નથી. એટલે એને કીધું કે અને પછી યોગની અંદર યોગથી બધાને આકર્ષવા, એ નહીં, જ્ઞાનથી આકર્ષવા એ બ્રહ્મ જ્ઞાનીનું કામ છે, મારું નહીં. હું જેમાં આકર્ષાવ એ મારું પદ, હું મારા મને સાચું જ્ઞાન મારા સ્વરૂપનું અને મારા સ્વરૂપના કરતા કોણ છે એનું જ્ઞાન જોઈએ છે. હું કોણ અને મારા કરતા કોણ, આ જ્ઞાન જ્યારે મને પ્રાપ્ત થાય ત્યારે આ બે પદને હું બાદ કરું. અને એ સત્ય જ્ઞાન મને આપે કોણ, એના માટે તલપાપડ કોણ છે, કોણ એવો છે કે મને હજી મારી હજી આ મૂળ વસ્તુ નથી. સમાધિ આવી ગઈ તો હું થઈ ગયું. લોમસ ઋષિ હતા, એ 108 અવતાર રામા અવતાર
જીવ્યા હતા. 108 રામ એની સામે વહી ગયા. અને એ જનક રાજાના દરબારની અંદર જ્યારે બ્રહ્મજ્ઞાનની ચર્ચા થતી હતી ત્યારે જવાબ ન આપી શક્યા કે મને સપનું આવે છે, તો સપનું સાચું કે હું અત્યારે રાજા બેઠો છું એ સાચું, એનો જવાબ ન આપી શક્યા. એટલે લોમસને હોતી જનક રાજાએ એની જેલની અંદર પૂરી દીધા. અને અષ્ટાવક્ર 8-9 વર્ષનો હતો, 8 અંગે વાકો હતો, કાળો ડિબાંગ હતો, હાડકા દેખાતા હતા. અને એ એના બાપા કોહળ ઋષિને છોડાવવા માટે છે એ જનકના દરબારમાં જાય છે. અને એ જનકને કહે, એ જનક આવા ચમારોની સભા ભરીને બેઠો છો? કે ચમાર કેમ કહેવાય? કે મને જોઈને હસે છે કે તારા બધા જ્ઞાનીઓ, એ તો ચામડાને જોઈને મારી અંદર જ્ઞાન હું ભર્યું છે એને ક્યાં ખબર છે કે એવો આમ પડકાર કર્યો ને જનકે ડગી ગયો. અને બોલો તો લોમસ ઋષિ તો 108 રામ અવતાર જોયેલા, એ તો જેલમાં પડ્યા છે. પોતાના બાપાને મુક્ત કરાવ્યા ને આ લોમસને એની મુક્ત કરાવ્યા. એની આગળ એ સમજણ હતી, જળ જ્ઞાન નહોતું. પણ બ્રહ્મ જ્ઞાન અહીંયા સુધી હતું તો એ સમજને હોતી વાત કરી કે તો એ બ્રહ્મની વાત કરે છે, અસ્મિની જ વાત છે. દેહોસ્મી, જીવોસ્મી, શિવોસ્મી, આત્મોસ્મી, જ્ઞાનોસ્મી, છેલ્લો બ્રહ્મોસ્મી છે. એ તારું સ્વરૂપ નથી, અસ્મી છે તને ચડેલો. જેમ કોઈ દાગીનાને એના ઉપર ઢોળ ચડાવીએ એમ તને ચડેલો અસ્મી છે કે આ દેહરૂપી છે. એમ 7 દેહ તારા અસ્મી રૂપે છે કે છેલ્લો દેહને અસ્મી નથી ગણતા, પણ 6 દેહને તો અસ્મી જ ગણ્યા. દેહોસ્મી આ સ્થૂળને લાગ્યો, સૂક્ષ્મ જે સપનામાં જાય એને જીવોસ્મી લાગ્યો, જે કારણ દેહ છે એને આત્મોસ્મી લાગ્યો, અહંકાર. શિવોસ્મી લાગ્યો, અને જે મહાકારણ દેહ છે એને આત્મોસ્મી લાગ્યો, અને પરમ કારણ દેહને જ્ઞાનોસ્મી લાગ્યો, અને જે પ્રણવ દેહ છે છઠ્ઠો એને લાગ્યો બ્રહ્મોસ્મી. આમાં તારું સ્વરૂપ નથી, આ તો તને પહેરાવેલા કપડાં છે. તું નેકેટ નથી, ખુલ્લો નથી, તું તારું મૂળ સ્વરૂપે નથી, તું જેવો છો એવો નથી. અહીંયા કીધું તારું આવું સ્વરૂપ જોઈ લઈ કે હું તને એ બતાવીશ. એટલે આ બધા ત્યાં આવ્યા. 135 દિવસ રહ્યા. 35 દિવસમાં આવો જ સત્સંગ કર્યો એને બધો, એક પછી એક બધી વસ્તુ સમજાવતા ગયા, એક પદ સમજાવતા ગયા, કોને ક્યાં હદ છે એ સમજાવતા ગયા. તું આમાં એકેમાં નહીં સમા. પેલી માછલી આવી હતી, પ્રિયવ્રત રાજા હતો, સત્યવ્રત કે પ્રિયવ્રત? સત્યવ્રત. તો એ બોલો ગયા કલ્પની વાત છે. આની પહેલાનો આ જે કલ્પ આલે એનું નામ છે શ્વેતવરા કલ્પ. એની આગળનો કલ્પ તો પદ્મકલ્પ. પદ્મકલ્પ એટલે એક કલ્પની અંદર છે એ 4 અબજ ને 32 કરોડ વર્ષ જાય, એટલે બ્રહ્માનો 1 દિવસ થાય. પરમગુરુ એક કલ્પે એકવાર આવે. તો ગયા કલ્પની અંદર છે એ આ સત્યવ્રત રાજા છે એ સૂર્યને અર્ધ આપતો હતો, નદીની અંદર છે એ સ્નાન કરીને અર્ધ આપતો હતો. એમાં એક માછલી આવી, અને માછલી આમ કે માછલી બોલી, એ કે હે રાજા, એ કે હું તો તારા આશ્રય આવીશું, એ કે તું મને છોડી દેશે કે મને આ બધા અંદર રહેલા એ કે મગરમચ્છોને ખાઈ જશે, એ કે તો હું તારા આશ્રય, તું તો રાજા છો, એ કે હવે નાની એવી માછલી છે કે મારા કુંડમાં નાખી દઈશ કે હાલ લઈ જાઓ. એમ એને અભિમાન હતું કે હું રાજા, કે મારી કે પ્રાણીઓ માછલીઓ હતી મને એમ કે મારા આશ્રય આવે છે, એમ અભિમાન અસ્મિ આવો હોય. એટલે અભિમાન આવ્યું કે ભાઈ હાલો, તે તરત જ જા એક ડોલ કે હશે એમાં નાખીને આમ પાછળ જાય છે. તે કે રાજા કે હું આમાં હમાઈશ નહીં, કે તે તો શરીર મોટું થઈ ગયું હોય કે એટલી વારમાં કે આ તો કંઈક ચમત્કાર છે, કે આ તો આશ્ચર્ય કહેવાય. કે પછી ડોલમાંથી કુંડમાં નાખી, મોટા કુંડમાં નાખી, એટલે પછી આમ જાય છે તો કુંડમાં જોયું એ રાજા કે મને તું આવડા એવા નાના એવા સ્થાનમાં રાખી છે, કે આ કુંડમાં હું હમાતી નથી, એટલી મોટી થઈ ગઈ થોડી વારમાં. તો આશ્ચર્યચકિત ગયો રાજા, કે કરવું હું, કે ગામનું મોટું તળાવ હતું રાજ્યનું, એની અંદર આ બધા સૈનિકોને બોલાવીને ઉંચકીને એમાં નાખી, અને પછી નાખીને આવે છે તો એ એવડી થઈ ગઈ. એ કે એમ સમાય નહીં, એમ અંશ છે એ આ બધા પદ જે છે એ એના સિવાયના ચેતન પદ સિવાયના પદમાં સમાય જ નહીં. આ ઉદાહરણ એટલા માટે આપ્યું, મારે આખી વાત નથી કરવી, વાર્તા તો મોટી આવે, વાર્તા કરવાનો ઉદ્દેશ નથી. એનો જે દ્રષ્ટાંત આપવાનો ઉદ્દેશ છે કે અંશ ક્યારેય ના સમાય આમાં, આ બધા પદમાં. એટલે આવું આ મોટું પદ એની અંદર ન સમાય, એટલે કીધું કે પછી આ બધા ત્યાં આવ્યા. એટલે કીધું નિજ પદ પાય શાંતિ સદ ભય. એવું આમાં શાંતિ માની લીધી, પણ પ્રેમદાસે ન માની એટલે એની પાછળ આવ્યા. નકરી ત્યાં બેઠા રહ્યા હોત ભાલેજમાં, અને બીજા એના શિષ્યો વધ્યા હોત, એ ચમત્કાર એ બતાવતા હોત, ત્રણે કાળની વાત કરતા હોત, બધાના મનની વાત કરતા હોત,
અને મોટા મોટા શિષ્યો પણ બન્યા હોત, પણ પ્રેમદાસ આ વાતને સમજી ગયા કે આમાં કાંઈ દમ નથી, કે આમાં મારું પદ હમાય એવું નથી. એટલે એ જ્યારે આવ્યા ત્યારે આ શિષ્યોને એમ થયું કે આ વયા જાય ગુરુ, તો અમે અહીંયા શું કામ અમારું કરીએ બુરું, અમારું ખરાબ શું કામ કરીએ અમે? એટલે એની પાછળ હાલી નીકળ્યા. ગુરુની પાછળ પોતાનું બુરું ન થાય એટલા માટે આ શિષ્યો ગયા. બુરું એટલે ખરાબ, એ અધૂરું ન રહે, મારું અધૂરું ન રહેવા માટે ગુરુ પાછળ ગયા. અને આ બધા ગયા ત્યારે કે નિજ પદ જીવ ઈશ્વર ધાતા દ્રઢ કહ્યું, એમાં એ દ્રઢ હતા. માપક પદ વ્યાપક મેં મેલાઈ, પોતાનું જે પ્રાણ છે એ માપક છે, અંદર જાય એ વ્યાપકમાં મેળવી દીધો. પોતાનો જે પ્રકાશ છે, પોતાનું જે ચેતના છે એ ચેતના એની બ્રહ્મમાં મેળવી દીધી, અંશમાં નહીં, બ્રહ્મમાં મેળવી દીધી. આવી રીતે માપક ને વ્યાપકમાં શુદ્ધ સ્વરૂપાનંદ રહત સદાય, એને જે ઈ સ્વરૂપ હતું એને ઈ સ્વરૂપ સમજતા હતા. આત્મગતિ, પરમાત્મા ગતિ અને બ્રહ્મ ગતિને ઈ સ્વરૂપ સમજતા હતા. કારણ મારું સ્વરૂપ છે. અત્યારે આપણે કેમ સમજીએ? આ શરીર જ હું છું, આને જ આપણે આપણું સ્વરૂપ સમજીએ. કોઈ વળી આગળ પડી ગયો હોય તો વળી સપનાના શરીરને એમ સમજે કે મારું સ્વરૂપ છે. કોઈ એનાથી આગળ ગયો તો કારણના શરીરને એમ સમજે કે મારું શરીર છે. એવી રીતે કરતા જે આત્મગતિ છે, જે પ્રાણની ગતિ છે, જે મૂળ પ્રાણ છે, એને સમજીને એવું સમજે કે આ મારું સ્વરૂપ છે. પણ એ ત્યાં કરતા હતો, કર્તૃત્વ શક્તિ એની અંદર હતી નહીં. એટલે અહીંયા કીધું કે આ રીતે જોતા આ વિઠ્ઠલદાસ છે એ કેવા હતા એની વાત કરી. આપણે 37 ચોપાઈ વાંચી લઈએ, અર્થ પછી કરીશું આવતા વખતે. એમ ગત્ય મત્ય રત રસ બસ રૂપા ધન્ય વિઠ્ઠલ દલ ઉરધનુપા વ્રેઠલવી ગુરુ ચરણ મેં સબહી વિઠ્ઠલ નામ ધરાયો તબહી. એમ ગત્ય મત્ય રત રસ બસ રૂપ એમ આ રીતે આ ગતિથી, મતિથી, બુદ્ધિથી, સમજણથી, રીતે રહેતા હતા. આ ગતિથી, આ મતિથી અને આ રતિથી, આરતથી આ રીતે ગતિ, મતિ અને રતિ ત્રણેયથી રસબસ રૂપ પોતાના આત્મગતિની સાથે રસબસ રહેતા હતા વિઠ્ઠલદાસ. પછી પરમગુરુ કે ધન્ય વિઠ્ઠલી કે તને દલ ઉરદ અનુપા, તું ઉધ્વ ગતિ કરવા માટે લાયક છો. હજી આનાથી ઉપરની ગતિ કરવા માટે તું લાયક છો. એ કે અહીંયા તું રસબસ રહેશો, પણ હું તને અહીંથી તો છોડાવી જ દઈશ. કે તને આ મોટું સિંહાસન છે એવું લાગે છે, પણ હું અહીંયા તને રહેવા નહીં દઉં, કારણ કે હજી તું આની ઉપર જઈ શકે એવો તું છો. અહીંયા તારે અટકી જવાની જરૂર નથી. વિઠ્ઠલને કીધું એમ રઘુરામજી મહારાજને કીધું કે આપણે આ પંચમુદ્રિકામાં રહેવું નથી. કે તમે આ બીજા બ્રહ્માંડો બનાવી શકશો, નિરંજન પુરુષ ઉત્પન્ન કરી શકશો, આદ્ય શક્તિ ઉત્પન્ન કરી શકશો, 5 તત્વો બનાવી શકશો, તમે અરૂપમાંથી રૂપ કરી શકશો, પણ છતાં આપણે અહીંયા રહેવું નથી. કારણ કે ઉદ્ધવા તમે તો હજી આનાથી આગળ જઈ શકો એવા છો. તમારી ગતિ અહીંયા કંઈ શાંત પામી જાય એવી નથી. તમારી અંદર હજી તે પેટ્રોલ ભરેલું છે. કે આગળ ગતિ કરી લો. કે મુંબઈ આવી ગયું તો પુના વયા જઈશું, આપણે આગળ હાકી નાખીશું. કે એટલે કે ધન્ય વિઠ્ઠલ, તને હું ધન્યવાદ આપું છું વિઠ્ઠલ. દલ ઉરદ અનુપા, તારું અનુપમ છે હૃદય, અને આ અનુપમ હૃદયની અંદર તારે હજી ઉપરની ગતિ થઈ શકે એવું છે. ભીંડાને કીધું એ તારે આગળ વધવાનું છે, તો કંઈ આંબા જેટલો કે લીમડા જેટલો મોટો ન થઈ શકે, પણ એની જગ્યાએ છે લીમડાના આંબા, પછી તમે એની જગ્યાએ છે એ નાળિયેરી હોય તો એ આંબા અને લીમડા કરતા ઉપર જઈ શકે એવું બીજ હોય તો અહીંયા કહે છે તારી અંદર આ બીજ છે, તું ભીંડા જેવો નથી, તું આંબા જેવો નથી. કે ભીંડાને તું વટી ગયો ત્યારે આંબા જેવો છો, પણ હજી તારે આનાથી આગળ વધી શકાય. કે એવું હતી. એને કહે છે કે ઉરદ અનુપા વ્રેહ ઠલવી, તે તારી અંદર કેવી વિરહ હતી, આરત હતી, પ્રેમ હતો, ભાવ હતો, પ્રીત હતી, આંખમાંથી આંસુ ઝરતા હતા તને.
તને અધૂરું પડતું હતું, તારી અંદર વ્રેહ હતી, મને ક્યારે મળે મારું સાચું પદ? આવી વ્રેહ તારા ગુરુના ચરણમાં તે ઠલવી, અને એ ગુરુ પાછી વ્રેહ લઈને મારી આગળ આવ્યા છે. તે જે એને આપ્યું એ લઈને તો મારી આગળ આવ્યા છે, એટલે હું તને એના ભેગો જ લઈ લઉં છું કે આ લોકો ફરીથી લગ્ન કરે, સ્ત્રી પુરુષો કોઈના કોઈ કારણે જુદા પડેલા હોય, પછી છોકરા હોય જે સ્ત્રીના કે પુરુષના, એ બે હારવાર લઈ લે ને, એટલે એને કે આંગળિયાત. એટલે આ બાઈ છે એને 2 દીકરા છે અને આ ભાઈને 3 દીકરા છે, તો પછી કઈ અલગ અલગ ના રહે, આ બે લગ્ન કરી લે, પછી એને ઘરઘણું કે, એટલે ઘરઘણું કરી લે એટલે 5 છોકરા એના જ થઈ જાય એમ. એટલે પરમ ગુરુના ચરણની અંદર પ્રેમદાસ આવે છે એટલે આ બધા એના થઈ જાય. એટલે જે વ્રેહ કે તે ગુરુના ચરણમાં ઠલવી, જે માતા પ્રત્યેની તને ભાવ હતો, પ્રેમ હતી, પ્રીત હતી, એ તારી માતા મારી હારે પ્રેમ કરવા મળી, એટલે હવે છોકરા એ બાપને પ્રેમ કરવા મળે. એટલે એમ કરીને એક પદ આખું સીધું જ પ્રાપ્ત કરી લીધું, સીધું જ તે. એને એટલી વાર ન લાગી જેટલી પ્રેમદાસને વાર લાગે એટલો સમય એને ન લાગ્યો. આ વિઠ્ઠલદાસની જલ્દી આવી ગયા. કેમ કે પોતાની વ્રેહ, પોતાની આરત એ એના ગુરુના ચરણમાં મૂકી. એટલે હું કહું છું વિઠ્ઠલ નામ ધરાયો તો બી, એટલે હું એમ કહું છું કે આ વિઠ્ઠલ હતો કે વિઠ્ઠલ આવો હતો કે વિઠ્ઠલ નામ મેં એને એટલે પાડ્યું છે કે એનું નામ વિઠ્ઠલ હતું, પણ વિઠ્ઠલની ઉપર મેં સિક્કો મારી દીધો કે આ જ વિઠ્ઠલ છે એમ. ભાઈ કે હવે તમે આપણે ગાડી લઈને જતા હોય ને એને કીધું હોય કે ભાઈ તમારું લાયસન્સ પોલીસે રોક્યા ને લાયસન્સ બતાવો એમ, લાયસન્સ ઉપર ફોટો નથી આપણો પહેલાંના લાયસન્સ ઉપર, તો કે તું આ મને કોઈ પૂછે કે તું આ મહેશ છે માની કેવી રીતે લેવું એમ. એટલે કોઈ ફોટા, કોઈ આઈડી બીજું હોય મારું, કોઈ કે આઈ કાર્ડ કે જે છે એ ઇન્કમ ટેક્સનું છે, આધાર કાર્ડ છે, એમાં મારો ફોટો હોય, જો આ ફોટાની હારે નામ બે ભેગું છે એટલે હા હવે તું શું હોય કે. એટલે પરમ ગુરુએ નામ તો હતું, એના ઉપર સિક્કો મારી દીધો કે હા તું વિઠ્ઠલ આવો છો કે વિઠ્ઠલને આવો તારી વ્રેહ હતી, એટલે હું તને કહું છું કે તારું નામ આ રીતે પડ્યું. તું અહીંયા આ સમજમાં જઈ શકે એવો છો, મારી તને કાંઈ વાંધો આવે એવું નથી કે. આવી રીતે કરીને વિઠ્ઠલદાસને અહીંયા હુલાવ્યા, એને છે એ આનંદમાં લાવ્યા, અને એ જે વિઠ્ઠલદાસ આનંદમાં આવ્યા એની વાત કરીને આપણે પણ આનંદિત થઈ ગયા કે પરમગુરુ, પ્રેમદાસ અને વિઠ્ઠલદાસ ત્રણેય સારસાની અંદર કેવો સત્સંગ કરતા છે. 135 દિવસ શું કર્યું છે, સત્સંગ શરૂ જ છે આ. એટલે કીધું અહીંયા કેટલી સરસ વાત કરી, અજબ કલા અનુભવ કી પાઈ. આ અનુભવની કળા છે કે અજબ કળા એની પ્રાપ્ત કરી. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય. સત કેવલ સાહેબ બોલાવો, જય બોલાવો. મહારાજ કી જય. તપસ્વી રઘુરામજી મહારાજ કી, સુખાનંદજી મહારાજ કી જય, દાસજી મહારાજ કી જય, ધામ કી જય, સત કેવલ સાહેબ